હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બેકરી કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી ક્રિસ્પી ખસ્તા ઘઉંના લોટની ચકરીની રેસીપી। તો હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે કે પછી દિવાળીના નાસ્તા માટે તમે ઘરે જ ઘઉંના લોટની ચકરી બેકરી કે બજાર જેવી બનાવીને તૈયાર કરી શકો છો। એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે, ખાવામાં એટલી ટેસ્ટી લાગશે કે ડબ્બો ક્યારે પૂરો થઈ જશે ખબર પણ નહીં પડે। તો ચાલો એકદમ ઝટપટ બની જાય તેવી ઘઉંના લોટની ચકરી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો તેના માટે સૌથી પહેલાં આપણે વ્હાઇટ કલરનું આ રીતે એક કોટનનું કપડું લઈશું અને તેમાં 2 કપ ઘઉંનો ચાળેલો લોટ ઉમેરીશું। અહીંયા તમારે વ્હાઇટ કલરનું કપડું હોય તેવું જ લેવાનું છે અને લોટને ચાળીને જ એડ કરવાનું છે। હવે આ રીતે ચારે બાજુથી આપણે કપડાને એકદમ ધ્યાનથી બિલકુલ પણ લોટ બહાર ના નીકળે એ રીતે ઉઠાવીને એકદમ ટાઈટ પોટલી વાળીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતની મેં પોટલી એકદમ ટાઈટ બાંધીને તૈયાર કરી લીધી છે। હવે આપણે એક પ્રેશર કુકર લઈશું અને તેમાં વચ્ચે આ રીતે એક રીંગ રાખીશું અને તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। તો અહીંયા તમારે વધારે પડતા પાણીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો। તો 1.5 ગ્લાસ જેટલું મેં પાણી એડ કરી દીધું છે। હવે આપણે સેન્ટરમાં આ રીતે કોઈ પણ એક પોટલી સમાય એ રીતનો બાઉલ રાખીશું। તમારી પાસે સ્ટીલનો ડબ્બો હોય નાનો તો તમે એ પણ લઈ શકો છો। હવે આપણે જે પોટલી બનાવી છે તેને એકદમ સરસ રીતે આ રીતે બાઉલમાં સેટ કરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 5 વિસલ કરી લઈશું। તો લગભગ 5 વિસલ થઈ જાય એટલે પ્રેશર કુકરનું પ્રેશર જાતે જ આપણે નીકળવા દઈશું અને હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને જે પોટલીમાં આપણે લોટને સ્ટીમ કર્યો છે તે પોટલીને આપણે અત્યારે ગરમ છે તો એકદમ ધ્યાનથી આ રીતે ઉપાડીને બાઉલમાં ઉમેરીશું અને હવે પોટલીને આપણે ખોલી લઈશું। તો તમે 5 વિસલ કરશો એમાં તમારો લોટ એકદમ સરસ રીતે સ્ટીમ થઈ જશે। તો ત્યાં તમે જોઈ શકો છો આપણો ઘઉંનો લોટ એકદમ કઠણ આ રીતે સ્ટીમ થઈ ગયો છે। હવે બધા જ લોટને બાઉલમાં નીકાળીને હાથેથી જેટલો તૂટે એટલો આપણે આ રીતે તોડી લઈશું। જો તમારો લોટ હાથેથી ના તૂટે તો તમે ડાયરેક્ટ જ તેને ખાયણીમાં કે પછી મિક્સર જારમાં તેનો ભૂકો કરી શકો છો, પણ અહીંયા હાથેથી જેટલો તૂટ્યો એટલો મેં લોટને આ રીતના તોડીને તૈયાર કરી લીધો છે। હવે આપણે એક મોટું વાસણ લઈશું અને તેમાં આ રીતે એક ચાળણી રાખીશું અને તૈયાર કરેલા લોટને આપણે ચાળણીમાં ઉમેરીને ચાળી લઈશું। અહીંયા તમારે ચકરીનો લોટ બાંધતા પહેલાં તમારે લોટને ચાળવું ખૂબ જ જરૂરી છે, ચાળીને તમારે લોટ બાંધવાનો છે। તો આ રીતે જેટલો ચડાય એટલો ચાળી લઈશું અને બાકીનો ઉપરનો જે લોટ હોય તેને ફરીથી આપણે મિક્સર જારમાં કે પછી ખાયણીમાં તેનો ભૂકો કરીને ફરીથી ચાળીને તૈયાર કરી લઈશું। તો બિલકુલ આ જ રીતે મેં બધો જ લોટ ચાળીને તૈયાર કરી લીધો છે। હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। તો લગભગ 1 ટીસ્પૂન જેટલું અહીંયા મેં મીઠું ઉમેરી દીધું છે। અડધી ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું અને 2 થી 3 ટીસ્પૂન જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું। સફેદ તલનો ટેસ્ટ ચકરીમાં ખૂબ જ સરસ લાગે છે તો તમારે થોડાક વધારે જ એડ કરવાના। 1 ટીસ્પૂન આપણે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। અહીંયા આ રીતે કશ્મીરી લાલ મરચું ઉમેરવાથી ચકરીમાં તેનો કલર ખૂબ સરસ આવે છે, પણ જો ના હોય તો તમે રેગ્યુલર લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો। 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલો આપણે હળદર પાવડર ઉમેરીશું અને હવે બધા જ મસાલાને સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું। મસાલા મિક્સ થઈ જાય એટલે હવે આપણે મોણ માટે તેમાં તેલ ઉમેરીશું। તો ફક્ત 2 ટીસ્પૂન જેટલું જ આપણે તેલ ઉમેરીશું, તેનાથી વધારે મોણનો ઉપયોગ તમારે બિલકુલ પણ નથી કરવાનો। અને હવે હાથેથી એકદમ સરસ રીતે મસળીને આપણે બધા જ લોટમાં મોણને મિક્સ કરી લઈશું। આ રીતનું તમારે પ્રીમિક્સ બનાવીને 1 મહિના સુધી તમારે સ્ટોર કરવું હોય તો પણ તમે કરી શકો છો અને જ્યારે પણ તમારે ચકરી બનાવવી હોય ત્યારે એકદમ ઝડપથી તમે બનાવીને તૈયાર કરી શકો છો। પણ જો તમારે પ્રીમિક્સને સ્ટોર કરવું હોય તો તેમાં તમારે તેલનો ઉપયોગ નથી કરવાનો। જ્યારે તમે ચકરી માટેનો લોટ બાંધો ત્યારે જ તમારે તેમાં તેલ એડ કરી દેવાનું છે। તો અહીંયા આ રીતે મોણ મિક્સ થઈ ગયું છે અને આપણે આ રીતે મુઠ્ઠી વાળીએ તો એકદમ સરસ રીતે મુઠ્ઠી પણ પડે છે। હવે અહીંયા 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, તો થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને ચકરી માટેનો લોટ બાંધી લઈશું। તો અહીંયા ચકરી બનાવવા માટે તમારે વધારે પડતો કઠણ પણ નહીં અને વધારે પડતો સોફ્ટ પણ નહીં એ રીતનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે। તો એકસાથે વધારે પાણી એડ ના થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું। થોડું થોડું પાણી આ રીતે ઉમેરતા જઈશું અને મીડિયમ આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું। તો અહીંયા ચકરી માટેનો એકદમ પરફેક્ટ લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો છે અને લોટ તમે જોઈ શકો છો વધારે પડતો કઠણ પણ નથી અને વધારે પડતો સોફ્ટ પણ નથી। તો આ જ રીતનો તમારે લોટ બાંધવાનો છે એટલે એકદમ પરફેક્ટ તમારી ઘઉંના લોટની ચકરી બનશે। તો હવે લોટને આપણે સાઈડ ઉપર રાખીશું અને જે ચકરી માટેની રીંગ આવે છે તેને મેં સંચામાં સેટ કરી લીધી છે। હવે તેને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું
અને સંચાને પણ આપણે અંદરથી સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું, એટલે લોટ અંદર બિલકુલ પણ ચોંટશે નહીં. અને હવે સંચાને આપણે નીચેથી એકદમ સરસ રીતે ફિટ કરી લઈશું અને આપણે જે લોટ બાંધીને તૈયાર કર્યો છે તેમાંથી આપણે થોડોક લોટ લઈ આ રીતે હાથેથી મસળીને સિલિન્ડર શેપ આપીને સંચામાં ઉમેરીશું. તો એકવારમાં સંચામાં જેટલો લોટ સમાય એટલો આપણે એકસાથે એડ કરી દઈશું. તો આ રીતે જેટલો સમાયો એટલો દાબીને મેં લોટ સંચામાં ભરી દીધો છે. હવે ઉપરથી આપણે ઢાંકણ આ રીતે ફિટ કરી દઈશું. તો અહીંયા ચકરી બનાવવા માટે આપણો સંચો એકદમ રેડી છે. હવે આ રીતે આપણે સ્ટીલની પ્લેટ લઈને તેને ઊંધી રાખીશું. તમે આની જગ્યાએ બટર પેપરનો ઉપયોગ પણ કરી શકો છો અને સંચાને ઉપરથી ફેરવતા જઈને આપણે ચકરીનો ગોળ શેપ આપીને તૈયાર કરી લઈશું. તો શરૂઆતમાં તમારે આ રીતે તેને થોડીક સેટ કરી લેવાની, એટલે અંદરની સાઈડથી બહાર સુધી ચકરી એકદમ ગોળ શેપમાં તમારી બનીને તૈયાર થશે. તો જો તમારો લોટ એકદમ પરફેક્ટ બંધાયેલો હશે તો જ્યારે તમે આ રીતે ચકરી પાડશો ત્યારે બિલકુલ પણ તૂટશે નહીં. જો તમને લાગતું હોય કે લોટ વધારે પડતો કઠણ છે તો 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને તમારે તેને થોડોક સોફ્ટ કરી લેવાનો, એટલે એકદમ સરસ તમારી આ રીતે ચકરી પડીને તૈયાર થશે. પણ અહીંયા લોટ એકદમ પરફેક્ટ રીતે બંધાયેલો હોવાના લીધે આપણી ચકરી એકદમ પરફેક્ટ તમે જોઈ શકો છો આ રીતે પડી છે. અને લાસ્ટમાં સંચાને ઊંધો ફેરવશો એટલે લોટ તેની જાતે જ સંચામાંથી પડવાનો બંધ થઈ જશે અને કિનારીને આ રીતે તમારે એકદમ સરસ રીતે ચોંટાડી દેવાની છે, એટલે જ્યારે તમે ચકરીને ફ્રાય કરો ત્યારે બિલકુલ પણ ચકરી તમારી તેલમાં અલગ નહીં થાય. તો બિલકુલ આ જ રીતે આપણે બધી ચકરી પાડીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણે ચકરીને પાડીએ છીએ ત્યારે બિલકુલ પણ વચ્ચેથી આપણો લોટ છે તે તૂટતો નથી. આ રીતે તમે 3 વાર સંચાને ફેરવશો એટલે બધી જ ચકરી તમારી એક સરખા માપની બનીને તૈયાર થશે. તો આ રીતે મેં પહેલાં એકસાથે થોડીક ચકરી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને ફ્રાય પણ કરતા જઈશું અને સાઈડમાં આપણે બીજી ચકરી પાડતા પણ જઈશું. તો ચકરીને મેં તળવા માટે તેલને પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ સાઈડ રાખીશું અને એકવારમાં કઢાઈમાં જેટલી સમાય એટલી ચકરી આપણે આ રીતે ધ્યાનથી તેલમાં એડ કરતા જઈશું. તો અહીંયા તમારી ચકરીને પલટવાની બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. જો તમે તરત જ તેને પલટશો તો ચકરી તૂટવા લાગશે. તમને લાગે કે ચકરી નીચેથી થોડી ક્રિસ્પી થવા લાગી છે ત્યાર પછી તમારે તેને ધ્યાનથી પલટવાનું છે અને પલટતા જઈને ચકરી એકદમ સરસ ક્રિસ્પી અને લાઇટ ગોલ્ડન કલર જેવી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી બધી જ ચકરી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. અને શરૂઆતમાં આપણે એડ કરી ત્યારે ઘણા બધા બબલ્સ હતા અને અત્યારે બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. તો આપણે બધું તેલ નિતારીને ચકરીને પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફક્ત 2 કપ ઘઉંના લોટમાંથી આખી પ્લેટ ભરીને આપણી ચકરી તૈયાર થઈ છે અને એકદમ ક્રિસ્પી અને એકદમ ખસ્તા તમારી આ ચકરી બનીને તૈયાર થશે. તમે બેકરીની ચકરી લાવવાનું પણ ભૂલી જશો તો તમે ક્યારે આ રીતે ચકરી ના બનાવી હોય તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમે આને બનાવીને એરટાઇટ કન્ટેનરમાં મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ પણ ખરાબ નથી થતી. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.